ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. વિરાજ કેટરર્સ અને રાજપૂત જન જુનાગઢમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, વેકેશન ખુલતા જ ઝાંઝડા સ્કૂલે બટુક ભોજન માટે આવી ગયા છીએ. હવે આપણું શાક બની રહ્યું છે. હવે આપણું બટેટાનું રસાવાળું શાક બનીને તૈયાર છે. તો પૂરી બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણી પૂરી તરાઈ રહી છે. આપણું કાઉન્ટર રેડી થઈ ગયું છે. જાંબુ, બટેટાનું રસાવાળું શાક, પૂરી અને ઠંડી ઠંડી છાશ. હવે બાળકો બટુક ભોજન માટે રેડી છે. હવે બાળકો બટુક ભોજન કરી રહ્યા છે. જાંબુ, બટેટાનું રસાવાળું શાક, પૂરી અને ઠંડી છાશ. તમને અમારા શોર્ટ્સ ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.